હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આપણે આ રસોડે અવનવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ અને આજે આપણા રસોડે સરસ મજાની સ્ટ્રીટ ફૂડમાં એક વેરાયટી બનવાની છે, જેમાં આલુ ટિક્કી હોય છે, એક રગડો હોય છે અને અલગ અલગ પ્રકારની ચટણી હોય છે. જી બિલકુલ, એ છે રગડા પેટીસ, જે આપણને શીખવવાના છે ભાવનાબેન શર્મા. આવો એમને બોલાવી લઈએ. કેમ છો ભાવનાબેન? મજામાં. તમે કેમ છો પલકબેન? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. તમારું બી સ્વાગત છે. તો આજે આપણા દર્શકોને આમ સ્ટ્રીટ ફૂડમાં વાત કરીએ તો રગડા પેટીસ જે છે એ મોસ્ટ ઓફ એવું હોય છે કે એમાં મસ્ત બધી ચટણી પણ આવે, ટિક્કી પણ આવે ને રગડો પણ આવે, એટલે ફિલિંગ પણ છે અને ટેસ્ટી પણ છે. એવી સરસ મજાની રગડા પેટીસ બનવાની છે. તો એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? હા, બટાકા, પછી સફેદ વટાણા, ડુંગળી, લીલી ચટણી સર્વિંગ માટે, ગળી ચટણી, બટાકા છે પેટીસ માટે, અને આરાનો લોટ છે, કોથમીર છે, અને આ પાણીપુરીનો મસાલો રગડામાં નાખવા માટે, અને આપણે રેગ્યુલર મસાલા, અને આ પેસ્ટ છે આદુ મરચાંની, અને બીજી ઝીણી સેવ છે સર્વિંગ માટે, અને તેલ અને પાણી. ઓકે, તો રગડા પેટીસ બનાવવાના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. હા, સૌ પ્રથમ આપણે પહેલાં આ રગડો વઘારીશું. આપણે આ રગડો વઘારવા માટે આ વટાણા છે, વટાણામાં જ આપણે બટાકા ક્રશ કરી લઈશું. ઓકે, 2 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય લીધા છે. આ મેં લીધા છે 100 ગ્રામ વટાણા. તે ફૂલીને થોડા 150 ગ્રામ જેવા થઈ જાય છે, અને બાફતી વખતે થોડું મીઠું નાખ્યું હતું. ઓકે, એટલે પલાળીને એને બાફી લીધા છે. હા, પલાળીને અને બાફી લીધા છે. સફેદ વટાણા લીધા છે મેં. અને એક નાનું બટાકું લીધું. એક નાનું બટાકું એટલા માટે લેવાનું છે આપણે કે બધું એકદમ ભેગું થઈ જાય, વટાણા છૂટા છૂટા ના રહે. એટલા માટે આપણે બટાકું લઈએ છીએ. આમાં બટાકું એકદમ મેશ કરી નાખવાનું છે. હવે આપણે સૌ પ્રથમ નાખીશું થોડું જીરું. ચપટી હળદર, અને હવે આપણે રગડો નાખી દઈશું. સાથે આપણે આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું. હવે આપણે થોડા મેસરથી અને વટાણાને થોડા ભાગી દઈશું, બરાબર? એટલે તો બધું ભેગું થઈ જાય. હવે આપણે મસાલા કરીશું. આમાં નાખીશું થોડું લાલ મરચું, થોડો ગરમ મસાલો, થોડો પાણીપુરીનો બી મસાલો, લારી જેવો ફ્લેવર આવશે, થોડું મીઠું. આપણે વટાણા બાફતી વખતે મીઠું લીધું છે અને ચાટ મસાલો નાખ્યો છે, એટલે મીઠું માપથી નાખો. માપથી, હા. અને આજે ચટણીઓમાં બી આવશે ને મીઠું, એટલે હવે આને ઉકળવા દઈએ આપણે. થોડું પાણી નાખીશું. હવે આપણો રગડો તૈયાર છે. થોડો ઉકળવા દઈશું, ત્યાં સુધી આપણે પેટીસ બનાવી લઈએ. ઓકે, બરાબર. તો આપણો રગડો ઉકળી રહ્યો છે. તો હવે આગળ શું કરીશું? હવે આપણે પેટીસની તૈયારી કરીશું. આ બટાકા છે, 1 બાઉલ બટાકા લીધા છે. બટાકાને બાફીને છીણી લીધા છે. હવે આપણે આમાં નાખીશું આની મરચાં અને આદુની પેસ્ટ, અડધી ચમચી લીધી છે. હવે આપણે આમાં નાખીશું આરાનો લોટ, એનાથી બાઇન્ડિંગ આવશે. ઓકે, 1 બાઉલ બટાકા લીધા હતા, એની સામે અડધો બાઉલ આપણે આરાનો લોટ લેવાનો છે. ઓકે, એનાથી ટિક્કી એકદમ ક્રિસ્પી થશે. આપણે મીઠું નાખવાનું છે, નાની ચમચી અડધી. બધાને મિક્સ કરી લેવાનું છે. આપણી આ ટિક્કી એકદમ ક્રિસ્પી થવાની છે.
આરા લોટ આવ્યો છે ને એના હિસાબે. હવે આપણે હાથેથી કરી લઈશું બરોબર. આપણે ફ્રાય પેન મૂકી દઈશું ટિક્કી માટે. હવે આપણે આ પેટીસનું તૈયાર છે. હવે આપણે પેટીસ વાળીશું. આપણે રગડા અને પેટીસમાં બહુ બેઝિક મસાલા કરીએ છીએ, એટલે જે સ્પાઇસીનેસ અને જે આવશે એ બધું ચટણી અને હા એમાં જ આવશે. અને આપણે આ જે પાણીપુરીનો મસાલો નાખ્યો છે ને એનાથી લારી જેવો ફ્લેવર આવશે. આપણા એક બાઉલ બટાકાથી 4 પેટીસ બનશે. ઓકે. અને પ્રોપર છીણીને લેવાના છે, એનું ટેક્સચર બરાબર આવે. હા, ટેક્સચર બરાબર આવે અને ગઠ્ઠા ના થઈ જાય બટાકાનો. હવે આપણે આ તેલ થઈ ગયું છે સેલો ફ્રાય માટે, તો હવે આપણે આ ટિક્કી મૂકી દઈશું. છુટ્ટી છુટ્ટી મૂકવાની છે. એકદમ ગુલાબી રંગની થાય પછી આપણે ઉતારી લઈશું. ધીમા તાપે છે, ધીમા તાપે શેકવાની છે, ક્રિસ્પી એકદમ. હવે આપણે પલટાઈશું. પાંચ મિનિટ લાગશે શેક. આપણો રગડો બી તૈયાર છે. બંધ કરી દો પલકબેન. જે આરા લોટ આપણે એડ કર્યો છે એના લીધે ઉપર સરસ એક ક્રિસ્પીનેસ પડાઈ જાય છે, સરસ ક્રિસ્પીનેસ આવી જાય છે. અને આમાં કેવું ટિક્કી આ રગડામાં થોડી ક્રિસ્પી હોય ને તો જ રગડો સારો લાગે. હવે આપણે પલટાઈશું આ પેટીસને. હજી આપણી પેટીસ તૈયાર થઈ નથી. હજી 5 મિનિટની વાર છે. હજી પિંક કલર આવી જશે ને પછી ઉતારીશું. અત્યારે આપણે તેલમાં શેકી રહ્યા છે. ઘણા લોકો આને ઘીમાં બી ફ્રાય. હા, ઘીમાં બી સરસ થાય છે. આ ઘીમાં તો બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે આનો. એક બાજુથી શેકાઈ ગઈ છે આપણી પેટીસ. પ્રોપર આછો ગુલાબી રંગ. હા, બસ એક બાજુથી શેકાઈ ગઈ છે. એટલે શું આ અંદર સુધી બી શેકાવી જોઈએ ને, અંદર પછી કાચી લાગે. આપણે ઉપરથી ગુલાબી રંગની થાય ને અંદરથી બી ક્રિસ્પી થવી જોઈએ. થઈ ગઈ છે આપણી ટિક્કી તૈયાર છે. હવે પલકબેન આપણો રગડો તૈયાર છે, પેટીસ તૈયાર છે. હવે આપણે સર્વિંગ કરીએ. થોડો રગડો નીચે મૂકીશું અને થોડો ટિક્કીની ઉપર. હવે આપણે આ રગડાની આ તૈયાર કરી દીધું છે. હવે આપણે સૌ પ્રથમ નાખીશું ડુંગળી ઝીણી સમારેલી. આમાં ઝીણી જ જોઈએ. હવે આપણે સૌ પ્રથમ નાખીશું કઢી ચટણી. ગોળ આંબલીની ચટણી છે. 3 ચમચી મેં નાખી છે. આ નાખીશું કોથમીર પુદીનાની ચટણી. પછી આપણે થોડો આ પાણીપુરીનો મસાલો સ્પ્રિંકલ કરવાનો છે, ખાલી સ્વાદ માટે. એટલે અંદર રગડામાં તો સ્વાદ છે, પણ ઉપરથી પણ આવશે લારી જેવો. થોડોક જ નાખવાનો છે. હવે આપણે નાખવાની છે આ ઝીણી સેવ, જે થોડું ક્રિસ્પી લાગશે ખાવામાં. અને છેલ્લે આપણી આ કોથમીર 1 ચમચી જેટલી નાખવાની છે. હવે આપણા રગડા પેટીસ તૈયાર છે. ભાવનાબેન, તમે અમારા ગુજરાતી રસોડાના રસોડે આવીને
આટલી સરસ રગડા પેટીસની રેસિપી અમારા દર્શકોને શીખવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com. Yeah.